કોઈ બી વાત નીકળે ને આજ તો પેલો ચમન નીકળવાનો ટાઈમ તો થઈ ગયો પણ કલર નહીં કરું હું કલર તો હા પેલો શાક વઘારવાની અડધર આવે ને એડીએ જ લઈને બેહું અડધર તો કે એ કલર જ છે કે તને શું કહેવાય ને કલર જ કહેવાય હા જેટલું છે ચાલે એવી શાક નહીં થોડી પડી અરે વાહ ચો લાગે ચલ્લો પેલો હું હાથે ને હાથે કલર થઈ જોઈએ એને ખબર પડે કે ના કલર હા પેલો આવે તો છે તો સર હંતાવ દેડી ચામા હા તો જાય ભાઈ ઘેર હે ઘેર ઘેર હું હે ઘેર હવે હોય ક્ષેત્રમાં આવે તો તે કોમ પતી ગયું હતું પટાઈ કોણ કોપડો ઘઉં મેદવાના હતા ને કોઈ કિલો ગયા મોટા મોટા હા કીધું ભાઈ મેં થાવું એવું ગામમાં કોઈક વાત વાપરી હતી કે ધૂળેટીને રમા કોણ આમાં પણ હું તો ગામમાં ગયો નહીં રાળ ઉઠીને રાળ હું તો ગામમાં ઉડી ગયો જ નહીં ઉડી તો છે મને હમણાં તો હતું પણ હું ગયો નહીં બરોબર ભરાઈ જતા એ તને તો મથી બચીને આવ્યો મારા બેટા ને કલર તો લાવતા નહીં પણ અડધર લાવે અત્યારે હવે ધોતી બધી પહેરી તો ધોતી અમે ભમરકાઈ જત અને ઘેર તો કોઈ ધોવાવાળું છે નહીં મારા બેટા વધુ કોઈ મળતું જ નહીં જતો રે મથી આવ્યો તો હાથમાં છેતરી ગયો મને 12 મહિનામાં તો છેતરો હોય અડધરથી જ કલર કરું કલરના પૈસા ઓલા ખર્ચવા પડે અડધર ઓલા કોમમાં આવે શાકમાં કોમમાં આવે કલરમાં કોમમાં આવે બધી વાતે કોમમાં આવે કોઈ બી આવશે તો ખરા ક્ષેત્રવાળા તો બધા આવશે હોય બેહી જ રહું છે આજે આખો દાડો તો કોમ જ આવું નહીં અલ્યા લાલા હા હવે શું આવે તમારી ક્યાં જતા હતા ભાઈ ઘેર જાઉં ગયા ઘેર. અલા નવો પાયો તો હા નહીં યાર હાલ બીજ નહીં આવ્યો એવું હા તો તું પેલા ગોમ્બો જઈને શું કરે તને ઘેર જઈને તું કોઈ ઘેર જઈને હોઈ રહ્યા તો આટલો ઉભો રહે કે મારો ભાઈ તને તો કોવામાં તો સારું થાય યાર હું જાઉં ઉભા તો રહો આ મારે થોડી વિધિ કરવાની છે તો પૂરી કરવા દે યાર ધૂળેટી હવે જા જા કલર બલર આપણા વાર બધું રાખી આવો ભાઈ એટલે આને તો જતો કામ વે કરેલો આને તો એટલે અડધો ચોપડી લો આને તો ને કામ કરો કે વધારે પૂછે છે હું હાલ બીજમાં પેલા બોલાને આવું પડે ના હું હાલ બી નહીં આવ્યો આખો ગોમ આવશે તો બિયાતા નહીં અડધાનો પોરો લઈને બીજો લેતા આવું ગોમમાં જઈને હાલ જ આટલું નહીં ચાલે બેટા હેલો હાય બીજો આવશે બધાના રેન્જી નાખો કલર કરાવવા ગોમમાં કલર લાવે મોટી વાત ભાઈ ભીખા હા તો જાય માર ભાઈ હા ઘેર જતો તો હે ઘેર જતો તો એટલે ઘેર જાઓ તમે આ જેટલા બધા આયા અહીં ગયા કે ઘેર જાઓ ઘેર ગાડીઓ થાય ખેતરનું કામ પટી ધોરણ સાલ ભરીને હાલ બી આવ્યા હવે ઘેર જાઉં અરે પણ તહેવાર જેવો તહેવાર જાય ને તહેવારમાં ઘેર હવાય નહીં કોકને ખાલી માથે બસો એક કામ કરજે કે તાર મારો આટલો પેલો પોટલો ઉપડાવો કે બોલો પેલો ઘાસનો પોટલો આવે એ રે ઉપડાવો માં ભાઈ હે પછી ઘેર જા કે ના અરે તો હું હાડ્યો તો કે ઓય વાત કરો ભૂખ લાગી ભૂખ લાગી કે ખવડાવી દઉં હું રોટલા કરું શાક બનાવું બધું કઢી મને તો રોટલા લાગે છે બોલાવે હે તાર કો મારે ભૂખ લાગી યાર ભૂખ લાગી ભૂખ લાગી ખવડાવ અલે બોલો કરી લે બાપજી અલે બાપજી સોરક લે મારા ઘેરમાં મારા ની ઓળખી કે લે તું મને જો અલે અલે તો બહેના કામ બકરીને પઠણ હડતાળું ઉછી લે રેટી રમાય છે તો હવે જઈને ખાઈ લો ઘેર હો ઘેર જઈને ખાઈ લો તો હા ખા ખા તો ઘેર આવ્યા તારો તું મને સમજા પેલો જ કઈ ગયો કે હા ખા હું આવું તો હા ખા તમારે જવાનું તો પાયાનું ડબલું નામ હાથ બહાર હે
બોલનું રબડે. અરે તું સોનનું લઈને આવે તો કોઈ ફેર પડતો નહીં. મારી બુનેની ઓળખા કોઈ નહીં બધું આમાં ભમણ કરવાનું. નેકળો કરે ને નેકળો લે આ તો 3-4 પરા લાયા અડધન ના એક બે નહીં ક્યાં 3-4 પરા હોય ને હોય બેહી રહ્યો બધા ધૂળેટી હોય બેઠો બેઠો રમાડો કોણ કે ગામમાં થાય ધૂળેટી ગામમાં જ થાય વગરે થાય કેમ ના થાય અને ખેતરવાળા તો જાય વાદ આવે બને કે મસ્ત ઓયડી વાઠો છે બેહી રહ્યો નાખો જોઈને આ બધા જેટલા આવે એટલા બધા હાય ખોડી જાત તો બધું છેડી નાખું આટલામાં રમણ કઈ નાખું હા આ બધું ઉગારો ઉડી ગયો તે કોઈ કઈ ખોટા તો કંટાળી ગયો હું તો પેલો ભીખો હોય તે કોઈ કોમ કરાવતો નથી ભાઈ હા કોણ લે ભાઈ તો અલ્યા પેલા ગઠ્ઠા તો મારી દશા બગા નાખી કોને ગઠ્ઠા હા ત્યાં આવો લુગડો કોને કરે ને આવું મોઢું પેલા ગઠ્ઠો રે ઓયરે પામ બેઠો તો હંતાઈને તે મન તો કલર કરી નાખ્યો કલર તાના તે તું કોઈ માટી ના જડી તે માટી તો ચોપડવી હતી ને માટી હું ચોવા મને ચૂંથી જ નાખે પકડીને પેલી વખત મને એવું કર્યું તો આ જો ક મુના ઘર આગળ ને હરે તો ને ત્યાં બધું રંજી નાખ્યું તો લાલ ગોમ મોટું કરી નાખ્યું તો આ બધું અડધા મોટું કરી આજનો દાડો ને કાલનો દાડો એની ઉઈડી બંધ કરી દેવાનું હેડવાનું તો હા ને હે આપણે તૈયાર થાય ને કોણ ત્રણ જણા બીજાને બોલાવી આપણે હે લાલો બાલો હશે તે આજ તો રંગી દી હજી રબદોઈ રાખો એનું હાટવાય નહીં છે આજ તો મારું ઘણા દાડોનું મને જબ્બા ઘસ્યું આ બધા બાલે તો નાખ તે તો અડધર બડધર લેતા આવજે જાજી લેતા આવું. પેલા કુવા પરથી હા લેતા આવું તમે આવજો મોહાલ આ તો રમણ ભમણ કઈ નાખી એ નહીં કે હું નહીં આજ તો ઉભો રહી ગઈ વળી ઓરવાળું તો બદલું લેવું જ છે એનું પછી વાત હાલ તો મને જે કરતો હોય કરવા દે ને ભાઈ ભીખોઈ ચાર નો અડધર લેવા જો ઝડપી આવે તો કોમ થઈ જાય વળી તો આ એ! કંટાળી ગયો. હા અડધા લઈને આવી ગયો હું ના હોય લેજો તને લઈ લીધો તો હાર રાસ કે તા પહાડ હા ઓ ને મોઢું યા આ બધા કઠ્ઠાભાઈ નો કમાલ ઓદરા જેવું કઈ નાખ્યું ઓદરા જેવું ધૂંધૂત બગાડી નાખ્યું મારું તો. મોકળા જેવું ક્યાં કે ઓદરા જેવું થોડું એ જેવું હોય એ કોઈ બદલો લેવાની ઈચ્છા ખરી ખા હાથમાં તો આવી જાય ને હે? તો પાડી નાખો હાથમાં તો હાલ જ પકડી લઈએ ઉભા રહી ગયો મને બતાવી દેજો લે આવજો ને આ અડધા રૂપિયા મંગાઈ તમારું ભીખાવે તો ભાઈ પણ જેવું કહી દે એટલે તો એના બદલો લેવાનો. બધું લાઈ જો તો કરાવવાનો ધંધો કર્યો અમારે તાર તો જો દર્પણમાં જઈને જોતા હોય, તારું ધૂંધું કેવું કર્યું ઓલા છે ઓદરા જેવું કર્યું એટલે આ ભાઈ હાલ અડધા લઈ લે ચાલશે કે આખો રંગાઈ રહ્યો હું એ રંગ લેતો હારામાં હારો યાર જી ઉપર પણ પસારો અડધર તો ખૂબ છે ને મય તો હાલ હાલા ભાઈ એ રહ્યો એકલો તો કોઈ 4-5 બીજા હતા એકલો તો મને તો જાલી પડે તો આમ કઈ પોર તો પેલા કાળો ને પેલા નાથો ને બધા કોઈ કણ ઉભા રહેલા ને હું હેડ્યો ને તે અલ્યા. કાળું મેસ કઈ નાખ્યો ઓઇલ જેવો અલ્યા મને તે- મને હાલ ચૂંથી નાખે યાર પણ તમારે તો મોટું દેખાય મારે તો લાય. દેખાતું જ નતો લાય, મારે લાય. દેખાય? હે? મારે દેખાય? તમારે તો દેખાય પોરનો બદલો મારે લેવો હું સાચું કયો ઝડપી હાડો કે એ તમે બોલતા નહીં હો હું મારી રીતે વાત કરું હેડો યાર શું કરો મોય ઓહો આ ધૂળેટી આયે ઓળી આયે બધું ઉપર થઈને હેડી ગયું પોર તો મનરંજી નાખ્યા હતા તમે અરે જી આ બે પેલા બે છોકરા હારે નીકળ્યા હતા કે હા થોડી અડધર લગાવી હતી યાર તે છોકરાને તો અડધા લગાવાય આપણા જેવા રમવાનું હોય ધૂળેટી રમવી હોય તો ઓ એનો હો કડા લગાવતા છે તમે ના ના તો હું છે 12 મહિનાનો તહેવાર હોય એટલે થોડી પણ 12 મહિનાનો તહેવાર બરોબર હે? તે આપણે પેલી ચીકુડી પૂંખવી હરજી હે ચીકુડી પૂંખવી હે પણ લાઈટ બગડી છે ને મારા તે તમારે તો હોકા બગડી ખાલી પૂંછીને આવતા રહો કે એલ્ફન નો બોલાવા જાવ એ તો ફોન કરીએ એક ફોન કરે કે હે? હાલો ભાઈ અડધર લગાવી છે મોઢું તો ધોઈ નાખો યાર હવે પટી ગયો તો સોમ પૂરો થઈ ગયો હવે પણ પેલી હાલો પણ હેડો કે એન છોકરો એવું વાત કરો પેલી ચીકુડી પૂંખવાનું મોડું થાય છે ફોલાઈને લઈ તો નહીં તે જતા તો કોઈ નહીં કરે હે હાનું ફોલાઈ નહીં છોકરો કોમાં તમારે રંગવા તો કહે ના રંગ્યા હોય મને વ્યામ પર યાર તમે હા એટલે નથી કરે યાર આવો આમાં પૂંખવાની હેડો ડાયરેક્ટ તો ટ્રેક્ટર તો આવે નહીં ટ્રેક્ટર નહીં જોવાનું બધું ખેડેલું જ છે હે ઓહો ટ્રેક્ટર ને આ પેલો ભાઈ ચાલ્યા છે તો વખત લેતા હે પણ આ તો પાયેલો અમે તો હાલો યાર તાણ ચાલુ કરો જો અડધર અડધર પકડો મને ખબર પડતી નહીં જો
લગાવો પોરનો બદલો લેવો છે મારો પોરનો લગાવો માટી અલે અડધર ખાઈ ગયો ને મને છેતરી નાખ્યો તમને તારા મનમાં સમજો ને તુંદાર ઉપાડો પિંસન ના છે જેને વાર મને છેતરી નાખ્યો તો અને મને છેતરી તો મને છેતરી મને ફોટો પીધું તું એવું ઉતરી ગયું ને અમારે અડધો ને પકડો આઈ જાઓ ઢૂંઢ કરી આ તો ઢૂંઢ કોઈ નહીં થયો અને અડધર તો ના ચોપડાય લે આટલી બધી અડધર ચોપડાય યાર કેટલી ચોપડી હાય અરે પણ હું કરો તો મને ફાયદા અલે પણ થોડી લગાવી હતી મેં તો મને તો જો કરી તો અલે આઈના ધૂળેટી આવો ના છે પેલો તે એના કુવા અલે વાગા મને કઈ ફૂલી ગયો બધાને વધાઈ નાખ્યો હો ને મારા ઘેર જતો તો ઘેર જતો તો મને તારા મને આમ છે ખબર હોય ને જોડી અમે લઈ દી હું રાતે વિચારવા દે ઓરે કે ઘેર આવ તો જરા નહીં જા ધૂળેટી એટલો રમતા હવે થાકી ગયો મસ્ત દોચન બધું રમે ભમર કરે ચો લગાવી દીધા આટલી બધી મોયા તે આટલો વડો કર્યો તમે હા કઈ કરી હો મોઢું શાવડા જો મોઢામાં અડધર ગાળી દીધી ઠેઠ તળિયો સુધી જવા દીધી કો એને નાકોમાં ગાળી દીધી આવી ધૂળેટી રમારાય લે નાનો છોકરો હોય તો સારું પણ આ તો મોટા આવી ગયા હતા મોટા ઘેરા અડધા ઘેરા આવી ગયા હતા પેલો તો મને નાનો છોકરો ફોલાતો હતો અડધા લગાવીને હા બાર પોર છેતરી ગયા તો એટલે હો હું તો છેતરી ગયા મને આ તો કલર તો જાય એમ નહીં અડધર જ છે કોઈ સર મેકાય તો સર અડધર જ મેકાય શાવડા જેવો મોટો કરે જો કે મારા કરતા તો લાકડ ખૂંચોય હારો જોજે કારો હતો ને ધોળો થઈ બરોબર ગઈ હેડ છે પીઠી જોની જ ગઈ હતી હજી થોડી વધારે બુજેરા બાની હતી બોલ તો વાઈટ મોટું તો થઈ જાત એના માલા આટલા ચો હોય તો પાછા બોલાવો કે ધોળો મોટું થઈ જાય અલે ઓયા ઓલે અડધર લઈ લેવું ઓયા ગહો બરોબર ઘસો તમ તારે હવે મારે ધોળો મોટું કરવાનું ના હોય તો ગોમમાં જાઉં મારે પાઘડી છે કે શું જી એ ખબર નહીં લઈ જાઓ ગોમમાં જાઉં તો ધોતેર કાઢી નાખે મારે આવી ધૂળેટી રમાવાનું લે મને ગોમમાં જાઉં અને આ જ કલર પાકો કલર લેતા હું હાથ છોકરો શાલ તો ના છોડ્યો મને ગોમમાં જ જાય આવું હાલ 5 મિનિટમાં 10 મિનિટમાં આવી ગઈ કરજે ખાડા મારતો તો હું કરતો તો કોઈ ખબર ના પડી હવે હંતે નહીં દાદી એ લાલા આવતારો કોઈ ઠેખાડા ઉપર તો કોઈ પાછળ દીધો માટી કોઈ વળીને એટલે માટી ઉપર તું અને વાત તો મેટો થઈ ગયો તો નિકન જ્યાં ને ઉડી તે કેમ કરતો તો રે આપણો મહિના શું કરતો હું તો ઉધરાય થઈ ગઈ લ્યા બીમાર ના જબ્બર લગતો રે પણ મેં એનો વળી ગયો કોમ જબરજસ્ત મને ના ખાલી ધોળતી રમવાની આવે કદી નોમ નહીં લેવા હા, એનો વાત તો ખબર પોર મને રંજો ને તે બદલો કઈ નો લેવો તો કોઈ હતું જ નહીં પણ આજ તો તમે ત્રણ ભેગા થઈ ગયા આ તો જબ્બર કુટુંબ ભૂકા કાઢી નાખ્યા ના લાતે ફળવા તો નહીં ધોળતી ખમી લઈ દીધી ઓયા ભીખા ઘેર જઈને તું ભાત લેતા લાલાભાઈ જોતા ને તમે ઘેર હેડો નહીં આવું હું તો હાથ નાવતી ના ઊંઘું છે તો રંબા બંબા જાતું નહીં ધૂળેટે ઝઘડા લાયા કોક ના આપણે પાછી કાલ રમવા નહીં પાસે આપડે તો કાલ રમશે પણ તો જાતું નહીં પાછું હેડો હું એ પેલા જતા હું દોમું બતાવું જઈ